લોકસભા ચુનાવ કે મદ્દેનજર સામાજિક કાર્યકર્તા અરવિંદ સિંધા નહીં કલેક્ટર કચેરી પર આવેદન પત્ર દેને પહોંચે થે. દરઅસલ ગુજરાત મેં કુછ દિનોં સે કોરોના કે કેસો મેં કાફી ઇજાફા હુઆ હૈ. ઇસકે સાથ હી ન્યુમોનિયા ઓર હાર્ટ એટેક કે કેસ ભી બઢતે જા રહે હૈ. લોકસભા કે ચુનાવ જલ્દ હી આયોજિત હોને વાલે હૈ, તબ સરકારી કર્મચારીઓ કે સાથ સાથ પ્રજા કો ભી પોસ્ટલ બેલેટ પેપર સે મતદાન કા લાભ મુહૈયા કરવાયા જાય. એસી માંગ સામાજિક કાર્યકર્તા અરવિંદ સિંધા સાચા કર રહે હૈ, જિસકે મદ્દેનજર આજ વો નહી કલેક્ટર કચેરી પર આવેદન પત્ર દેને કે લિયે પહોંચે થે ઓર ઉનકી ઓર સે કલેક્ટર બી એ શાહ કો આવેદન પત્ર દેતે હુએ અપની માંગ સાચા કી રહી થી. હા જી, અત્યારે ગુજરાત અને વડોદરામાં જે કોરોનાના કેસો વધવા માંડ્યા છે તે અંતર્ગત અને અત્યારે લોકસભા 24ની જે ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તેથી અમો આજે મુખ્ય ચૂંટણી કમિશનરશ્રીને વડોદરા કલેક્ટરશ્રી કે જેઓ મુખ્ય ચૂંટણી અધિકારી વડોદરા છે તેઓ દ્વારા એક સૂચનપત્ર અમે પાઠવ્યું છે અને તેમાં જણાવ્યું છે કે હજુ ચૂંટણીને 1.5 મહિના છે અને હજુ તો આ ચૂંટણી પૂરી થતાં જૂન સુધી છે, તો આ જો કોરોનાના કેસ 1000નો આંકડો જો પાર થઈ જાય અને મહામારીની સ્ટાર્ટિંગ થઈ જાય તો તેવા સમયે અમે એવું નથી કહેતા કે ચૂંટણી રદ કરો, પરંતુ ચૂંટણીમાં જેવી રીતના સરકારી કર્મચારીઓને પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવામાં આવે છે તેવી રીતે પ્રજાને પણ પોસ્ટલ બેલેટ મતદાન કરાવવામાં આવે અને એવી એક આ રજૂઆત કરી છે, સૂચન કરી છે. આજે ગયા કોરોનામાં જે મૃત જે લોકો મરણ પામ્યા હતા એ લોકોના હજુ નામો કમી નથી થયા, તો અત્યારે એમાં બોગસ મતદાનના પણ શક્યતા વધી જાય તેવી શક્યતા છે એ મરણ પામેલાના નામે, એટલે અમે એક રજૂઆત હાઈકોર્ટમાં પણ કરીશું. અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન. બીઆરજી ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર આજ હી બીઆરજી ન્યૂઝ કી મોબાઈલ એપ ગૂગલ પ્લે સ્ટોર ઓર એપ સ્ટોર સે ડાઉનલોડ કરે ઓર ખબરો સે લગાતાર જુડે રહેં.